વેવાણ હા વેવાણ છેટાના વાટની જાણશે બેનબા ક્યારે આ જાન અમારા દરબારગઢના કાંગરે પોગે અને ક્યારે આ જાન નામે હા મયા કરીએ માટે જેમ બને એમ હવે છઠ્ઠો ઉતાવળ રાખો એટલે અમારા દરબારગઢના કાંગરે આ જાન પોગે અને આ જાન ના જે અમારે હા મયા કરવાના તો બાકી છે. ભલે વેવાણ મારી દીકરી સગુણા લાડકોશમાં ઉછરીને મોટા થયા છે. હા હા કદાચ સાસરિયાની અંદર કાંઈ ભૂલ થઈ જાય તો માં બની મીઠો ઠપકો આપજો. અરે વેવાણ ઈ શું બોલ્યા તમે કહો છો કે મારી દીકરી સગુણા લાડકોટમાં ઉછેરીને મોટી કરી છે તે વેવાણ સાંભળો અમે શું અમારી દીકરીને ઢીકે પાટે મોટી કર્યું છે એમ નથી કહેતી. તે શું કહો છો અરે મારી દીકરી સગુણા વાલનો દરિયો છે વાલનો દરિયો. યો કરો વાત ઈ કે મારી દીકરી સગુણા વાલનો દરિયો છે તે મારો દીકરો શું લોખંડનો હરિયો છે અરે બટક બોલા વેવાણી એમ નથી કહેતી. તે શું કહો છો મારી દીકરી સગુણા મારા કાળજાનો કટકો છે. અરે કાળજાનો વેવાણ એમાં શું તે બધાની દીકરીઓ કાળજાનો કટકો જ હોય વેવાણ પણ એક દી પાર્કે ઘરે તો મૂકવી જ પડે. ભલે વેવાણ અને આવજો. વેવાણ જાજી વાતોના ગાડા ભરાય જાતા જાતા દીકરાની માસવ તો તમને બે શબ્દ જરૂર કહેતી જઈશ કયો ને? વેવાણ વેવાણ દીકરીને કરિયાવરમાં કાંઈ ન આપો તો કાંઈ નહીં પણ માત્ર પાલવના શેડે શિખામણના બે શબ્દ બાંધીને એટલું કહેજો વેવાણ કેને સાસરિયામાં કઈ રીતે રહેવાય એમ. હા કયો વેવાણ તમારી દીકરી અહીંયા સાસરી આવશે અને મારી દીકરી બની રહેશે તો વેવાણ હું માં સાથ સાથ કૌશલ્યા બનીને રહીશ. અને વેવાણ તમારી દીકરી અહીંયા સાસરી આવશે અને મારા હામી જાજી જીભાજોડી કરશે જો એને વવારું થતા આવડે એટલે એટલું યાદ રાખજો પછી મને હાહો થતા બહુ સારી રીતે આવડે છે. હશે વેવાણ આટલું આ એને કહેતી આવજો. બાકી તમારી દીકરી જો અહીંયા રહેતા આવડશે ને તો હું માં સાથ સાથ કૌશલ્યા જ છું. અહીંયા તમારો અણસાર સુધાય નહીં આવા દો. આવજો કૌશલ્યા માતા. હા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ઓમ નમો નારાયણ. ઓમ નમો નારાયણ. બાપા સીતારામ. બાપા સીતારામ. જય યોગેશ્વર. જય યોગેશ્વર. હા હે મારા કાળજાના કટકા શા માટે એટલો બધો કલ્પાત કરે છે બેટા? એ સગુણા મારાથી અપાઈ એટલો કરિયાવર આપ્યો છે બેટા પણ કાચના ટુકડા તો કાલ હવારે વપરાઈ જશે. એ મારા કાળજાના કટકા હા શું કરિયાવર તારી જનેતા એટલો આપે છે કે સાસરિયાની અંદર ડાયા થઈ રહેજો હો. સાસુ સસરાની માતા પિતા માનજો. જેઠ જોઈને જીણા બોલજો. જેઠાણીને મોટી બહેન માનજો. એ સગુણા ગમે એવો તારો પતિ હોય પતિને પરમેશ્વર માનજે હો. કારણ કે પતિને પરમેશ્વર માનવો હોય તો ભારતની આર્ય નારીનો ધર્મ છે બેટા. દીકરી સગુણા દીકરી તો રાજાની હોય કે રંકની હોય સમય આવે એટલે સાસરે જવું પડે છે. જે જનેતાને દીકરો ન હોય એની વેદના તો વાંગણી મીણલ દે જાણે બેટા. અરે જે દીકરીને ભાઈ ન હોય એની વેદના તો તારા જેવી મારી સગુણા જાણે. હે સગુણા પોખરણગઢના પાદરમાંથી પિંગલગઢના વેલણામાં બેસી જાવ ને જ્યાં સુધી આપણા પોખરણગઢનો સીમાડો પૂરો ન થાય ત્યાં સુધી પાછું વળીને ન જોતી હો. દીકરા કદાચ જો પાછું વળીને જોઈશ તો તારી આ વાંગણી જનેતા તને યાદ આવશે. અરે અત્યાર સુધી તો મને એમ હતું કે હું વાંગણી છું બેટા. અરે આ લીલુડા માંડવા હેઠે ગર્વથી કહું છું કે જ્યારે તમારા પિતાશ્રી નગર સંસામાંથી આવ્યા ને ત્યારે મને વાત કરી કે નગર જણો મને મેણા મારે છે. અરે ત્યારે આ કાળિયા ઠાકરને મેં ઠપકો દીધો તો કે મને દીકરો કાં ન દીધો. પણ આજ
આજ અખિલ બ્રહ્માંડનાથ પરમાત્માને એટલું કહું છું કે હે સૃષ્ટિના સર્જનહાર કાળિયા ઠાકર, યુગો યુગો સુધી માતા મિનલ દે બનાવજે. દીકરો આપવામાં ભૂલ ખાજે પણ દીકરી સગુણા આપવાનું ન ભૂલતો. અરે તું તો મારા કાળજાનો કટકો છે, તું તો મારા માથડિયાનો તાજ છે બેટા. દીકરી સગુણા સાસરિયાની અંદર આપણા તુરાકુરની આબરૂ વધારજો. અને જો બેટા સાસરિયાની અંદર સાસુ નણંદ જેઠાણી કોઈ દી નભાઈનું મેણું બોલી જાય ને તો કોઈ ખૂણામાં બેહીને બે આહુડા પાડજે પણ પોકરગઢ પાસી નો આવતી હો. છો બેટા દીકરી એકવાર પરણાનું પાનતર ઓઢીને પિયર છોડી સાસરે જાય છે ને એટલે પિયરમાં પાછી નથી આવતી, આવે તો એના પિતાશ્રીની આબરૂ જાય છે બેટા. દીકરા જનેતા તો દીકરીની સૈયર હોય છે. જાતા જાતા તારા હૃદયની અંદર કાંઈ પણ વાત છુપાયેલી હોય તો તારી જનેતાને કહેતી જા બેટા. કહેતી જા મારા દીકરા. એ જ દીકરી કહું ને માતાજી સાંભળો રે આજ. ઓને કર મારા દિલડાની વાત માતા મારા. હા બેટા એ જ દીકરી કહું ને માતાજી સાંભળો રે. એ મારા કાળજાના કટકા, જે તારા હૃદયની અંદર વાત હોય ઈ તારી જનેતાને કહી દે બેટા. તારી જનેતાને કહી દે. એ જી મામા કે મોસળ મારે કોઈ નથી રે. હા મારા લાલ. હા ઓને નથી મારે માડી જાયો વીર માતા મારા. એ સગુડા એ જી મામા કે મોસાળા મારે કોઈ નથી રે. એ સગુણા આ તો બધી મારા કાળિયા ઠાકરની મહેરબાની છે. આમ જોવો તો ગોપીઓના ચીર ચોર તો દેખાય છે ને કૌરવની સભામાં જોવો તો દ્રૌપદીના ચીર ચોર તો દેખાય છે. સુખેથી સાસરે સીધાવો સગુણા, સુખેથી સાસરે સીધાવો. મારા બાપુજી જવાના શિવના શરણો માં. એ હા બેટા હા. ઓને પછી મારી કોણ લે સંભાળ માતા વાલા. મારા બાપુજી જવાના શિવના શરણો માં. એ સગુણા શા માટે એટલો બધો કલ્પાન કરે છે? સાના રહી જાઓ બેટા, સાના રહી જાઓ, માથા દુખશે. આજ લીલા રે તોરણ નો મારો માંડવો રે. હા બેટા જાણું છું મારા દીકરા, શા માટે રડે છે દીકરી? અરે હા માતાજી, આજ લીલા તોરણ નો મારો માંડવો છે માતાજી. હા માતાજી, હા બેટા. આ માંડવામાં મારા ચાર મંગળ વર્તાણ માતાજી. હા દીકરા હા. પણ હા માતાજી, હા બેટા.
આજે જો મારે મારી જાયો વીર વતને માતાજી હા મારી લાલ તો મારા જવતલ હોમે તો માતાજી એ સગુણા પણ માતાજી મારે તો મારી જાયો વીર નથી એ દીકરી કોણો હોમે માતાજી કોણો તારા એક એક શબ્દ તારી જનેતાના કાળજા કોરે છે બેટા આવા શબ્દ ન બોલ સગુણા સાસરે સીધાઓ બેટા ઓને જવતલ હોમ નારું નથી કોઈ માતા મારા હા બેટા એજી લીલા રે તોરણ નો મારે માંડવો રે સગુણા છેટાની વાડીએ જવાનું છે માથડિયા દુખ છે બેટા માર્ગમાં માં નહીં મળે માતુસરી કહું ને સગુણા સાંભળો રે આજ અને કરું મારા દાજલ દિલડાની વાત બેટા મારા માતુસરી કહું ને સગુણા સાંભળો રે આજ આજ જીવતા હસું તો ભેળા રહેતા છું અને નહીતર સેલા રે રામ રામ બેટા મારા જીવતા હસું તો કોક દીક ભેળા રહેતા છું આજ નાનેથી ઉછેરી બેટા તને મોટી રે કરી એ સગુણ શા માટે રડે છે બેટા અને કારજે પથરો થઈ જા આય લાડકી મારી એટલી સીધાવો સગુણા સાસરે રે એ સગુણા માતાજી બેટા તારા એક એક શબ્દ તારી જનેતાના કાળજા વિંધે છે દીકરા શા માટે દીકરી સાસરિયાની અંદર કોક દિવસ તારી આ વાંદણી માની યાદ આવે તવે તવાયરાથી વાત કરજે ઉડતા પંખીને સંદેશો આપજે જો બેટા તું જ્યારે નાની હતી તું પાપા પગલી ભરીને 5 પગલી આગળ જાતી તો દોડીને તને કહેતી હતી કે સગુણા પાછી આવી જા પણ આજ કોઈ જગતની માં એવી નહીં હોય કે આજ વિદાયની વસમી વેળા રોકી શકે બેટા એ મારા કાળજાના કટકા મારી આંખથી અડગો થાય તો મારું કાળજું કંપે છે પણ સગુણા આપી આપીને હું શું આપું અરે જગત ને મને વાંદણી કેવી હોય તો ભલે કે પણ આજ મને ગર્વ છે કે મારી દીકરી સગુણા એક સાસરે જાય છે ને નગરની કેટલી માઓ રડે છે દીકરી નાનેથી મોટી કરી જો કોઈ દિવસ મારાથી તને વેણ કવેણ કહેવાય માતાજી
બોલો માતાજી આ તારી વાંદણી માંથી તને કોક દી કડવું વેણ કહેવાય ગયું હોય ને તો તારી જનેતાને તારી સૈયર માનીને માફ કરજે બેટા. દીકરા, દરબારની અંદર તમારા પિતાશ્રી તમારી રાહ જોવે છે. તમારા પિતાશ્રીને મારી સુખેથી સાસરી સીધાવો. તું તો મારા કાળજાનો કટકો છો બેટા. તું તો મારા કાળજાનો કટકો છો સગુણા. શા માટે રડે છે? જાતા જાતા તને એટલા આશીષ આપું છું કે અખંડ સૌભાગ્યવતી આ ખોડિયાર તારો રખો કરે. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર. અરે સુવે તો સાંજ પડે જાગે તો પ્રભાત. દીકરી મારી આવજે બેટા. લાડકવાઈ એ તો લક્ષ્મી નો અવતાર. એ સગુણ જીવતા હશું તો પાછા ભેડા થાઈશું, નહીતર સેલા જાજા જુવાર. આવજે મારા કાળજાના કરતા. માતાજી અરે બેટા સગુણ, દીકરી રાજાની હોય કે રૈયતની બેટા, એક દિવસ એને પિતાનું આંગણું છોડીને પારકા ઘેર જવું પડે. તું તો મારા કાળજાનો કટકો છો બેટા. નાનેથી આજ તને મોટી કરી, આજ આ નવરંગા માંડવામાં તારું વૈવિશાળ કરી તને સાસરે વળાવતા જેટલી ખુશી તારા પિતાને છે ને બેટા, એથી વધારે દુઃખ છે. અને દુઃખ તો મને વાતનું છે સગુણા, કે હું તને જેના ઘેર વળાવું છું એ તો મારા વર્ષો જૂના વેરી છે. વેરીને ઘેર આજ તને વળાવતા તારા પિતાનું કાળજું કાપે છે બેટા. પણ શું કરું દીકરી, તારો પિતા એટલો લાચાર છે કે તારા ભાગ્યની આગળ કંઈ નથી કરી શકતો. હું જાણું છું સગુણા કે આજ આ પોકરણ ગઢના સીમાડા મૂક્યા પછી તારા પર દુઃખના ડુંગરો તૂટી પડવાના છે દીકરી. પણ હૈયે હામ રાખજે બેટા, પરમાત્મા પર ભરોસો રાખજે. અને તું રાકુડનું સંતાન છો બેટા, એ ક્યારેય નો ભૂલતી. સાસરે ગયા પછી જો સુખ હોય તો ખુશીથી દિવસો વિતાવજો, અને જીવનમાં જો દુઃખ પડી જાય ને બેટા તો ઘરના એક ખૂણામાં બેસીને બે આંસુ પાડી લેજે, પણ તારા બાપની આબરૂને હાથ ન આવે નું ધ્યાન રાખજે. અરે બેટા, હર કોઈ બાપની દીકરી જ્યારે એનું વેવિશાળ થઈને સાસરે જતી હોય ને દીકરી, ત્યારે એના પિતાની માથે આભ તૂટી પડે છે બેટા. પણ એનો પિતા કોઈને જણાવી શકતો નથી. કદાચ એની માં રોઈ અને એનું હૃદયને હળવું કરી લે બેટા, પણ એ પિતા એ કાળજું કઠણ કરી અને એક વજ્રનો ઘા પડે એવી રીતે અડગ ઉભો રહી અને દીકરીને સાસરે વળાવે છે બેટા. સાસરીએ જતા તારા પિતાને તારા હૃદયમાં તારે કઈ પણ કેવું હોય તો કઈ અને સુખેથી સાસરે સીધાઈ બેટા. એ જ દીકરી કહું ને પિતા તમે સાંભળો રે.
મીઠા તમે સાંભળો રે એ જી નાનેથી વળાવાય મને સાસરે બાપુ ઓને વળાવા પિંગલ ગઢવો જાય બાપુ વાલા હવે આવો બરબાદ ન કરો દીકરી હું તારા હૃદયની વેદનાને સમજુ વળાવાય મને સાસરે મારું કાકા કે કુટુંબ મારે કોઈ નથી બાપુ ઓને નથી મારે જવા તલિયો ભાઈ બાપુ મારા જાણું છું બેટા તારા હૃદયની વેદનાને હું જાણું છું સગુણા મારે કાકા કે કુટુંબ મારે કોઈ નથી રે જ્યારે બળો આવે ને ભાઈ મને સાંભળે રે પિતાજી જ્યારે જ્યારે બળવના દિવસો આવતા હોય છે ને પિતાજી ત્યારે મારી બેનપણી પોતપોતાના ભાઈને રાખડી બાંધવા જાય છે પિતાજી પણ પિતાજી મારે તો મારી જાય વીર નથી પિતાજી હું રાખડી કોને બાંધવા જશે આપો બસ કરો મારા બા આ તારું રુદન તારા પિતાનું કાળજું કપાવે છે બેટા ઓને રાખડી હું કોને બાંધવા જાસ બાપુ મારા જ્યારે બળો આવશે ને ભાઈ મને હાબરે રે વતના સોને સગા મારે સાસરુ બાપુ તેડવા આવે મુજને કોણ બાપુ મારા એ વતના સોને સગા મારે સાસરુ બાપુ એવા વેરી રે તને એને તમે વેવાયું કરા ભાગ્યનો ખેલ છે બેટા વિધિના વિધાન હોય કદી એ દુખડા દેશે અપરમ પાર બાપુ મારા એવા વેરી રે તને એને તમે વેવાયું કરા અરે બેટા હું જાણું છું પણ શું કરું સગુણા તારા ભાગ્યની આગળ તારો પિતા લાચાર છે. બાપુ બેટા સુખેથી સાસરીએ સીધાઓ તમારા પિતાના આશીર્વાદ સદાય તમારી સાથે છે દીકરી. હા બાપુ હે આજ કાળ જા કેરો કોટ
કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો મમતારું એ છે આજ વેર્યુમાં ઈ વીરલો ફૂટી ગયો એ જે હસતી ખેલતી આંગણે રમતી હે આજ માંડવે ઊભી જો એ યારા હું બની લે ઘૂંઘટ મારા આ ચાંદને ગણી ગયો જાકે નો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો જાઓ બેટા સુખેથી સાસરે સીધા આવો મારા બાપ